હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણ આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ। મિત્રો, આજે આપણે બનાવીએ છીએ બિલકુલ ધાબા સ્ટાઇલ મસાલા રોટલો। અને જો મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો બનાવીએ મસાલા રોટલો। મિત્રો, મસાલા રોટલો બનાવવા માટે મેં આ સ્ટીલની કાથરોટ લીધેલી છે। એમાં આપણે થોડું પાણી નાખીશું। એમાં થોડું નિમક નાખીશું, ચૂટકી એક હળદર નાખીશું, નાની અડધી ચમચી લાલ મરચું પાવડર નાખીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, બંને સાથે છે। પછી આપણે આ બાજરાનો લોટ લીધેલો છે। મિત્રો, બાજરાના લોટ શિયાળામાં ખાવો ખૂબ શરીર માટે ગુણકારી હોય છે। અને બાજરાના લોટનો રોટલો તમે ખાશો, આ આપણે મસાલા રોટલો, તો તમને થોડી ઘણી શરદી હશે ને તો પણ જતી રહેશે। આમાં આપણે લસણ નાખીશું। લસણ આપણે શરદી માટે ખૂબ ઉપયોગી હોય છે અને બાજરાનો લોટ પણ એટલો જ ઉપયોગી હોય છે। તો હવે આપણે આને આમાં જવા દેશું। આ મેં ચારીને લીધેલો છે। હવે આપણે આને આવી રીતે મિક્સ કરી દેશું। આવી રીતે સરસ મિક્સ કરી દેવાનું છે। હવે આવી રીતે આપણે સરસ થઈ ગયું છે। આમાં થોડું જેમ જોઈએ એમ થોડું થોડું પાણી નાખતા જશું। આવી રીતે છાંટી લેવાનું પાણીને। આવી રીતે આપણે આમ મસળવાનો છે અને સરસ આવી રીતે હથેળીની મદદથી આપણે આને મસળવાનો છે। આવી રીતે મસળશો એટલે રોટલો એકદમ સરસ મીઠો થશે। ગમે તે રોટલો બનાવો, આવી રીતે સરસ મસળો। જેમ મસળશો એમ રોટલો આપણો સરસ મીઠો થાય। આવી રીતે થોડું થોડું પાણી છાંટતું જવાનું આવી રીતે અને મસળતું જવાનું છે। આટલા લોટમાંથી આપણે નાના નાના બનાવીએ તો 2 રોટલા થશે। આપણે આજે મીડિયમ રોટલો બનાવીશું એટલે 1 રોટલો કરીશું આપણે મસાલાવાળો। આવી રીતે રોટલો બનાવશો તો તમને ધાબાનો રોટલો પણ નહીં ભાવે, એટલો મસ્ત આ રોટલો બને। આવી રીતે સરસ મેં મસળી લીધેલું છે। હવે આપણે કાથરોટમાં આવી રીતે તમને ફાવે તો કાથરોટમાં કરી લેવાનું। આવી રીતે સરસ, નહીંતર હાથમાં લઈને આવી રીતે કરી લેવાનું છે। થોડોક વધારાનો લોટ હોય તો આપણે આવી રીતે કાઢી લેશું। ફરીને આપણે આવી રીતે હાથમાં થોડું પાણી લગાવી લેશું અને આમ આવી રીતે સરસ ગોળ કરી લેવાનું છે। હવે આપણે આને 1 મિનિટ માટે આવી રીતે નીચે મૂકી દેશું અને હવે આપણે આ ગેસ ચાલુ કરીશું। મિત્રો, આપણે બાજરાનો રોટલો હંમેશા માટીની તાવડી ઉપર બનાવતા હોઈએ છીએ। આજે આપણે આ મસાલાવાળો રોટલો બનાવીએ છીએ। આપણે આ લોઢીમાં બનાવીશું। આવી રીતે થોડી આપણે એને ગરમ કરી લેશું। પછી એમાં આપણે તેલ લગાવી લેવાનું છે। આવી રીતે આપણે આ રોટલો બનાવી લેશું। તમને રોટલો બનાવવાનું ઓછું ફાવતું હોય તો તમે વણીને પણ બનાવી શકો છો। એ પણ આપણી ચેનલમાં તમને મળી જશે। આવી રીતે હથેળીની મદદથી આપણે આવી રીતે કરી લેશું। પછી આવી રીતે થોડું પાણી લગાવી લેશું। પછી આમ ફાવે તો તમારે આવી રીતે કરી લેવાનું। મને બાજરાના રોટલા વધારે ફાવે એટલે હું આવી રીતે કરી લો, પણ ધીમે ધીમે તમે આવી રીતે ટ્રાય કરશો એટલે સરસ થઈ જશે। એકદમ જલ્દી મોટો રોટલો આપણાથી થઈ જાય આવી રીતે સરસ। પછી આવી રીતે આપણે બનાવી લેશું।
હથેળીમાં, પછી મોટો થઈ જાય એટલે આપણે આંગળીની મદદથી આવી રીતે કરી લેશું. તો આપણો આ રોટલો સરસ તૈયાર થઈ ગયો છે. હવે એને આપણે આવી રીતે જમણા હાથમાં આવી રીતે ફેરવી લેશું. મિત્રો હવે આવી રીતે આપણે સરસ બનાવી લીધેલો છે અને હવે આપણી લોટી ગરમ થઈ ગઈ છે. એમાં આપણે આ રોટલાને જવા દેશું. આવી રીતે આપણે રાખી દેશું. મિત્રો આપણે થોડું તેલ ફરીથી લગાવી લેશું આવી રીતે, અને આપણે આવી રીતે રોટલાને ધીમેકથી રાખી દેશું. પછી મિત્રો એકાદ મિનિટ થાય પછી આપણે એને ફેરવવાનો છે. ત્યાં સુધીમાં થોડું આપણે આમાં તેલને આવી રીતે જવા દેશું અને થોડો આપણે આવી રીતે કરીને જોઈ લેશું કે આપણો રોટલો બરાબર થઈ ગયો છે. 30 સેકન્ડ આપણે આને રાખીશું. હજી મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે બનાવવાનો છે રોટલાને. હવે થોડો આપણે રોટલાને આવી રીતે કરીને જોઈ લેશું. આપણો રોટલો એક બાજુ સરસ થઈ ગયો છે. પછી આવી રીતે હળવેથી આપણે રોટલાને ફેરવી લેવાનો છે. તમે જોઈ શકો છો મિત્રો, એકદમ સરસ બધી ડિઝાઇન થઈ ગઈ છે આપણા રોટલામાં આવી રીતે. અને હવે પાછું આપણે આમાં થોડું તેલ જવા દેશું. પછી આવી રીતે કરી લેવાનું છે એટલે જે આપણે અંદર સુધી તેલ જતું રહે. હવે એકાદ મિનિટ માટે આવી રીતે આપણે રાખીશું. ચાલુ છે મિત્રો. હવે આપણે આવી રીતે કરીને જોઈ લેશું. આપણો રોટલો સરસ તૈયાર થઈ ગયો છે. હવે પાછું આપણે આને એકાદ મિનિટ માટે ફેરવી લેશું. સરસ થઈ ગયો છે. આપણે એકદમ સરસ આંગળીની ડિઝાઇન બધે પડી ગઈ છે. મસ્ત આપણો રોટલો તૈયાર થઈ ગયો છે. તો મિત્રો આવી રીતે સરસ આપણો રોટલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એમાં મસાલો કરી લેશું. સૌથી પહેલાં આ માખણ લેશું. આ ફ્રેશ માખણ છે. અને મિત્રો તમને આવી રીતે ના ફાવે તો ગેસ બંધ કરીને પણ આમાં તમે મસાલો કરી શકો છો. આવી રીતે હું એમાં માખણને જવા દઉં છું. માખણ તમારે વધારે હોય તો વધારે નાખવાનું, ઓછું હોય તો ઓછું નાખો તો પણ ચાલે. પછી આ લસણ અને મરચાંની પેસ્ટ બનાવેલી છે એને એમાં જવા દેશું. થોડું લાલ મરચું પાવડરને જવા દેશું. થોડું ધાણા જીરું પાવડરને જવા દેશું. અને નિમક થોડું આપણે જવા દેવાનું છે. આપણા રોટલામાં પણ નાખેલું છે. આવી રીતે સરસ આપણું માખણ ઓગળી જાય એટલે આપણે આવી રીતે કરી લેવાનું છે. આપણે આવી રીતે બધી બાજુ ફેલાવી દેવાનું છે આપણા મસાલાને. પછી આવી રીતે ચમચીની મદદથી કાપા કરી લેવાના છે જેથી આ બધો મસાલો અંદર જતો રહે. હવે ઉપરથી આપણે આ લીલા ધાણા છે એને જવા દેશું. અને હવે આપણે આ રોટલાને નીચે લઈ લેશું આવી રીતે. પછી મિત્રો હવે આપણે આ રોટલાને આવી રીતે 4 ભાગમાં કરી લેશું. તમે આના 6 ભાગ પણ કરી શકો છો. હું આવી રીતે 4 ભાગ કરી લઉં છું. અને આ તમે તમારા બાળકોને, નાના બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો. એટલો મસ્ત આ રોટલો બને છે. તમે આને ચા સાથે ખાઈ શકો છો, દહીં સાથે પણ ખાઈ શકો છો. આવી રીતે તવીથાની મદદથી તમે 4 ભાગ કરી શકો છો. તો આજે આપણો આ મસાલો રોટલો તૈયાર થઈ ગયો છે. આ મસાલા રોટલાની રેસીપી તમને કેવી લાગી
એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.